नमस्कार मित्रों, वंदे मातरम, जय हिंद। आज आप सीटिंग एरेन्जमेंट जोशू। हमें आप जोए तो गए वक्त कॉन्स्टेबल परीक्षा में चार थी पांच प्रश्नों वर्तुलाकार टेबलना सीटिंग एरेन्जमेंटना था। सीपीएससी क्लास वन टू में पूछाय से, पीएसआई में पूछावा हमें खूब संभावनाओ है। तो आ सीटिंग एरेन्जमेंट में एक प्रश्न होनी अंदर तमने त्रण थी चार पांच प्रश्नों आपेला हो, एक सीटिंग एरेन्जमेंट तमे सॉल्व करो, बैठक व्यवस्था सॉल्व करो तो तमारे सीधा पांच प्रश्नों फायदो थतो होय छे। परंतु घणी वक्त एमां लैंग्वेज नो प्रॉब्लम थतो होय छे, केम के जनरली जोवा जईए तो जीपीएससी में इंग्लिश नो प्रश्न गुजराती में ट्रांसलेट करेलो होय छे, एने कारणे लैंग्वेज प्रॉब्लम थाय छे। आ सीटिंग एरेन्जमेंट समझता पहला अमुक आपणे बेजिक वस्तु समझी लेशू। बेजिक वस्तु समझ्या पछी एने कई रीते सॉल्व करी शकाय तेनो आपणे एप्रोच जोईशू। पाचक उदाहरणों पण आ लेक्चर में आपणे जोईशू। परंतु सीधू समझ्या वगर धड़धड़ धड़धड़ गणवा माटे प्रेक्टिस करता नहीं, पहला एनो कॉन्सेप्ट क्लियर थई जाय त्यारबाद तमे जो एने सॉल्व करशो तो एकदम सरल थई जशे, अघरू कंई नथी। एवा लेवलनी दाखले के पीओ बैंक पीओनी एक्जाम होय त्यारे तमारे बे थी त्रण टेबल दोरीने आगळ वधवू पड़े, परंतु आपणे गुजरात सरकारनी परीक्षाओमां एक चोक्कस लेवलथी बहार नथी पूछातुं। तो आपणे एवा प्रयत्न करीए के एवा कोई प्रश्न पूछाय तो तमारे अघरू पड़े नहीं अने सरळताथी तमे दाखलाओ सॉल्व करी शकशो। तो बैठक व्यवस्था जे आखो टॉपिक छे मित्रों, बैठक व्यवस्था ए टॉपिक बे रीते पूछाई शके। बैठक व्यवस्था आ टॉपिक जे छे एना बे प्रकार पाड़ी शकाय। एक क्लोज मेथड, क्लोज क्लोज एटले के बंद, अने एक ओपन, ओपन एटले के खुल्ली। तो तमने एम थाय क्लोज अने खुल्ली, बंद अने खुल्लू ए शुं छे? तो जो मित्रों, वर्तुलाकार टेबल होय तो आनो समावेश केमां थाय? बंद में थाय। लंबचौरस टेबल आपे तो शेमां थाय? बंद में समावेश थाय। अथवा तमने षटकोण जेवी टेबल आपे तो एनो समावेश पण केमां थाय? बंद में थाय। क्लोज ओपन एटले आ रोळ होय अथवा आ रोळ होय। हूँ रेन्क क्रम कसोटी बात नहीं करते, तमने आ रीतनी सीधी लाइन में लाइनर सीटिंग एरेन्जमेंट आप, लाइनर एक रेखा में बेसाड़ना हो शेमा आवशे? खुल्ली में आवशे। तो आ बंद अने खुल्ली आजना लेक्चर में आप बंद अंतर्गत प्रश्नों की चर्चा करशू। आ समझण पहला अमुक शब्दों मित्रों ध्यान में राखवाना, जेम के डाबी अथवा जमणी, डाबी अथवा जमणी आ शब्दों उपयोग रकम में हो। आप क्लोज में पहला बात करिए, क्लोज में तो जो मित्रों, क्लोज में तो क्लोज में सौथी पहला आपणे वर्तुळाकार नी वात करीशुं। वर्तुळाकार एमां टोटल त्रण प्रकार नी बैठक व्यवस्था ना प्रश्नों आवी शके। वर्तुळाकार में पण त्रण प्रकार नी बैठक व्यवस्था आवे, एक बे अने त्रण। तमने एम थाय कई कई? तो जो अहींया हूँ आठ व्यक्ति ने बेसाड़ू छू, अहींया पण मैं आठ व्यक्ति ने बेसाड़िया, अहींया पण आठ व्यक्ति ने बेसाड़िया। तो आठ बेसाड़िया तो एमां त्रण प्रकार कई रीते पड़े? तो नंबर एक आ एनुं केन्द्र छे, केन्द्र तरफ मुख होय, केन्द्र तरफ मुख होय, बधाना मुख केन्द्र तरफ होय एटले केन्द्र तरफ मुख एनो पण प्रश्न बनी शके। घणी वखत प्रश्न में एवी स्पष्टता न करी होय के मुख कई दिशा में छे, तो एमां एवी स्पष्टता करी ली होय के एक मीटिंग माटे गोलाकार वर्तुलाकार टेबल फरते आठ व्यक्तिओ बैठा से। तो मित्रों मीटिंग माटे बैठा होय तो बधाना मुख एकबीजाने सामे होय एटले के केन्द्र तरफ मुख होय, बराबर? आ मुंदा फरीने चर्चा न करे, बराबर, के कोरोना मारे वेक्सिननुं शुं थशे। तो एनी जे चर्चा होय एटले के मुख एना कई बाजू होय? केन्द्र तरफ मुख होय। आ बीजी बैठक व्यवस्था, केन्द्रनी विपरीत दिशा में एना मुख होय, विरुद्ध दिशा में, केन्द्रनी विरुद्ध दिशा में मुख होय, एक आ बैठक व्यवस्था। अने त्रीजी बैठक व्यवस्था एटले मिश्र बैठक व्यवस्था, अमुकना मुख केन्द्र तरफ होय, अमुकना मुख केन्द्रनी विपरीत दिशा में होय।
એટલે કે મિશ્ર બેઠક વ્યવસ્થા હોય, કોઈ પણ બેઠક વ્યવસ્થા હોય, તમારે અઘરું નહીં પડે, સમજવું પડશે. આજથી બેઠક વ્યવસ્થા બાબતે તમારા જીવનમાં ઘણી બધી સરળતા આવી જશે. તો મિત્રો, આ વાત થઈ ક્લોઝની. ત્રણ પ્રકારની વર્તુળાકાર બેઠક વ્યવસ્થા, કેન્દ્ર તરફ મુખ હોય, કેન્દ્રની બહારની તરફ એટલે કેન્દ્રની વિપરીત દિશામાં મુખ હોય, અને એક મિશ્ર હોય. એમાં આગળ વાત કરીએ તો હવે આપણે જે શબ્દની ચર્ચા કરવાની છે એ શબ્દ ઉપર જઈએ મિત્રો. તો શબ્દ કયા કયા મહત્ત્વના રહેશે, આ ઉદાહરણ મેં અહીં મૂક્યું છે. એ ઉદાહરણ એટલે મૂક્યું છે કે મારે તમને શબ્દની સમજૂતી આપવી છે. તો જો, શબ્દમાં સૌથી પહેલો શબ્દ ડાબી જમણી, એક આ બાબતની ખબર પડવી જોઈએ. જેમ કે આ ઝીનું મુખ, હું પહેલો શબ્દ સમજાવતો જાઉં છું, ધ્યાન આપજો. ડાબી જમણી, ઝીનું મુખ કેન્દ્રની વિરુદ્ધ દિશાએ છે, તો આ જે દિશા છે એ એની ડાબી થશે, અને આ જે દિશા છે એ ઝીની જમણી બાજુ થશે. ક્લિયર? એફનું મુખ કેન્દ્રની તરફ છે, કેન્દ્ર તરફ છે, એફનું મુખ કેન્દ્ર તરફ છે, તો એફની ડાબી બાજુ આ થશે, મુખની દિશા એની ડાબી બાજુ અને આ જમણી બાજુ થશે. જુઓ, અહીંયા જી બેઠો, અહીંયા એફ બેઠો. જીની ડાબી બાજુ ઉપરની તરફ, એફની ડાબી બાજુ નીચેની તરફ, કારણ કે બંનેના મુખ એકબીજાની વિરુદ્ધ દિશામાં છે. હું તમારી સામે ઊભો તો મારી ડાબી બાજુ આવડી આ થાય અને જમણી બાજુ આ થાય. હવે હું જેમ બોર્ડ તરફ ફરું મારું મુખની દિશા બદલાઈ ગઈ, તો ડાબી જમણી. ઓકે, તો પહેલું, સૌથી પહેલું સમજી લો ડાબી જમણી. આશા રાખું કે ડાબી અને જમણી તમને ખ્યાલ આવી ગયો છે. નંબર બે, તરતનો પાડોશી. આવો શબ્દ હોય અથવા પાડોશી હોય આ ધ્યાનમાં રાખજો. ઘણી જગ્યાએ, કેમ કે ઇંગ્લિશમાં પ્રશ્ન હંમેશા ઇમિડિયેટ નેબર એટલે કે તરતનો પાડોશી હોય, પરંતુ ટ્રાન્સલેટ કરવામાં ભૂલી જાય તો આપણે શબ્દ ખાલી કયો આવશે, પાડોશી. જેમ કે એ અને જી બંને એચના પાડોશી છે, એ અને જી બંને એચના પાડોશી છે, તરતના પાડોશી છે. તો આ શબ્દ ધ્યાનમાં રાખવાનો, પાડોશી, ઇમિડિયટ નેબર, ઇમિડિયટ નેબર, તરતનો પાડોશી. ક્લિયર? હવે શબ્દ આવશે વિપરીત દિશામાં, આ ખાસ ધ્યાનમાં રાખજો. વિપરીત દિશામાં, વિપરીત દિશા એટલે કે અહીંયા એ બેઠો છે તો એની વિપરીત બાજુ એટલે એની એક્ઝેક્ટ સામેની બાજુ કોણ બેઠો છે, ઈ. તો એ અને ઈ બંને વિપરીત બાજુ બેઠા ગણાય. અહીંયા ડી, ડીની બરોબર વિપરીત સામેની બાજુ કોણ બેઠો, એ. તો સી, સોરી, ડી ની વિપરીત બાજુ કોણ બેઠો, એચ. એટલે કે જે વ્યક્તિ બેઠો હોય એની એક્ઝેક્ટ સામે જે બેઠો હોય એને શું કહેવાય, વિપરીત દિશામાં. સરસ મજાનો શબ્દ છે સમ્મુખ. સમ્મુખ એટલે કે એકબીજાની સામે મુખ રાખીને બેઠા હોય. તો જુઓ, આ બી અને આ એફ બંનેના મુખ એકબીજાની સામે છે એટલે બી અને એફ એ સમ્મુખ કહેવાય. શું કહેવાય? એકબીજાની સામે એટલે કે સમ્મુખ. અહીંયા ખાસ ધ્યાનમાં રાખજો, ડી અને એચ બંનેના મુખ એક જ દિશામાં છે, સામ સામે નથી, એટલે ડી અને એચ એ વિપરીત કહેવાય પણ સમ્મુખ કહેવાય નહીં. વિપરીત કહેવાય પણ સમ્મુખ કહેવાય નહીં. તો આના આધારે એટલી ખબર પડે કે દરેક સમ્મુખ હોય ને એ વિપરીત હોય જ, પણ દરેક વિપરીત એ સમ્મુખ હોય એવું જરૂરી નથી. ઓકે, આગળનો શબ્દ મિત્રો, નેક્સ્ટ ટુ, એટલે કે આગળની, આગળના ક્રમે એટલે આગળની બાજુ, આગળના ક્રમે અથવા આગળ. આ જે શબ્દ છે વર્તુળાકારમાં ખાસ ધ્યાનમાં રાખવાનું કે તમને એમ કે ઈની આગળ કોણ બેઠો છે, તો ઈની આગળ એટલે કે નેક્સ્ટ ટુ ઈ કોણ છે, તો કે ડી પણ છે અને એફ પણ છે. એટલે જ્યારે આવા શબ્દ હોય, કેમ કે આપણે ઇંગ્લિશ હોય તો કોઈ પ્રશ્ન જ નથી, તો લખ્યું હોય નેક્સ્ટ ટુ, પણ એનું ગુજરાતી કરવામાં આગળના ક્રમે કોણ છે, તો ઈ માટે ડી અને એફ બંને આગળના ક્રમે કહેવાય. ક્લિયર મિત્રો? આ થઈ
बेसिक माहिती हवे जे समझवानी छे के जे के जेनु के जेनी पण ज्यारे अने आ शब्द पण समझवा खूब जरूरी छे। ए वाक्यना उदाहरण साथे आपणे समझशुं। तो अहींया ध्यान आपो, इंग्लिश में शब्द वपराय वो अने हूँ, आ शब्द वपराय इंग्लिश में शब्द वपराय एंड वाइल बट आ शब्द वपराय। आनु गुजराती आपणे करीए तो शुं थाय के जेनु के जेनी। आ हूँ जे तमने समझावुं छुं समझाव्या पछी पण तमारा मनमां प्रश्न उभा रहेशे बराबर, परंतु आ लैंग्वेजनो उपयोग थाय तो एनो मतलब जे हूँ तमने समझावुं छुं ए ज तमारे समझवानो। वो एटले के जे, वो एटले के जेनु के जेनी के जेने जेनी जे आम तो के जेने। तो आ बन्ने शेना माटे वपराय? कर्म माटे वपराय। गुजराती व्याकरण आव्यु कि ले आ तो कर्म। तो जो अशोक अभयनो भाई से के जे आर्जवना पिता से, अहीं के मूकी दो के जे आर्जवना पिता छे। तो मित्रों अहीं अशोक हूँ छे कर्ता से, कोनो भाई तो के अभयनो भाई एटले के कर्म छे। तो आजे के जे शब्द छे એ કોના માટે વપરાય? તો કે અભય માટે વપરાય, અને અભય આર્જવના પિતા છે। ક્લિયર? વોમ એટલે કે જે, વોમ એટલે કે જેને કે જેની। આ જે શબ્દ હોય ગુજરાતીમાં તો હું હું તો હશે નહીં, પણ તમને ઇંગ્લિશના રેફરન્સ સાથે કહું છું કે ક્યારેક તમને કન્ફ્યુઝન થાય તો જીપીએસસી ક્લાસ 1-2 વાળા ઇંગ્લિશની રકમ જોઈ શકે, એના માટે સમજાવું છું। તો આ જે કે જે આવો શબ્દ હોય કે જેને હોય તો હંમેશા આના માટે હોય, કર્મ માટે હોય। અને આવું હોય અશોક અભયનો ભાઈ છે અને આર્યનના પિતા છે, અશોક અભયનો ભાઈ છે જ્યારે આર્યનના પિતા છે, અશોક અભયનો ભાઈ છે પણ આર્યનના પિતા છે। તો આ એન્ડ વાઇલ બટ એટલે એનો મતલબ શું થાય? અને જ્યારે પણ। તો આ શબ્દ હંમેશા કરતા માટે વપરાય। તો આર્યનના પિતા કોણ છે? તો કે અશોક છે। તો કે આર્યનના પિતા કોણ છે? તો કે અશોક છે, બરાબર। તો આવા જ આ શબ્દો આવે મિત્રો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું। ક્લિયર? કે જે ને એ કર્મ માટે એન્ડ વાઇલ બટ, અને જ્યારે પણ એ કરતા માટે। તો આર્યનના પિતા કોણ છે? તો કે અશોક। આર્જવના પિતા કોણ છે? તો કે અભય। ઓકે મિત્રો, તો આના સંદર્ભે આપણે પ્રશ્નો સોલ્વ કરશું। તો મિત્રો આ હતી સિટિંગ એરેન્જમેન્ટની ક્લોઝ મેથડમાં વર્તુળાકારની બેઝિક સમજૂતી। આ સમજૂતી જોયા પછી આપણે પાંચક પ્રશ્નો સોલ્વ કરવા પ્રયત્ન કરીએ। પાંચે પાંચ પ્રશ્નો હું સોલ્વ કરીશ, તમને બહુ શોખ થાય તો તમે વિડીયો સ્ટોપ કરી રકમ જોઈ અને સોલ્વ કરી શકશો। તો ચાલો મિત્રો આગળ વધીએ। એ બી સી ડી ઈ એફ અને જી કેન્દ્રની તરફ મુખ રાખીને વર્તુળાકાર ટેબલ ફરતે બેઠા છે। એ એચની જમણી બાજુ ચોથા સ્થાને, અને જો શબ્દ આવ્યો અને અને એફની ડાબી બાજુ બીજા સ્થાને બેઠો છે। આ અને શબ્દ આવે તો એ કોણ બેઠું હોય? એ બેઠો હોય। આ ખાસ સમજો, સી એફ અને બીનો પાડોશી નથી, સી એફ અને બીનો પાડોશી નથી, ડી સીની જમણી બાજુ ત્રીજા સ્થાને બેઠો છે, એચ ક્યારેય પણ ઝીની આગળના સ્થાન પર બેસતો નથી, એચ ક્યારેય પણ ઝીની આગળના સ્થાને બેસતો નથી એટલે કે ઝીની આડોશી પાડોશી તે, બરાબર। શું થાય? એચ એ ઝીનો પાડોશી નથી। આ વાક્યનું અર્થઘટન આવું થશે। તો મિત્રો આ એક આપણે વર્તુળાકાર ટેબલ લીધું, સરસ, એક્ઝેક્ટ વર્તુળ ન થાય તો ચાલે, કેમ કે બેઝિકલી આઈ એમ નોટ પેઇન્ટર। આઠ જણાને બેસાડવાના છે, આઠ જણાને બેસાડી દીધા, આઠ જણાને બેસાડી દીધા,
બધાના મુખ કેન્દ્ર તરફ છે, બધાના મુખ કેન્દ્ર તરફ. ક્લિયર? ઓકે, એક્ઝેટ. આ બેસાડી દીધા, આ કેન્દ્ર. હવે પહેલું વિધાન જોઈએ. એ એચની જમણી બાજુ ચોથા સ્થાને, એ એચની જમણી બાજુએ ચોથા સ્થાને છે, તો આ વર્તુળાકાર ટેબલમાં એચને ગમે તે સ્થાને બેસાડી દો. તમને ઈચ્છા પડે, મોજ પડે ત્યાં એચને બેસાડી દો. હું અહીંયા એચને બેસાડું છું. આ એચને બેસાડ્યો, એચ બેઠો. હવે જુઓ, એ એચની જમણી બાજુ ચોથા સ્થાને, મુખ આ દિશામાં એટલે જમણી બાજુ આ થશે, એક બે ત્રણ ચાર. તો અહીંયા મેં એને બેસાડ્યો. કોને બેસાડ્યો? એને બેસાડ્યો. ક્લિયર? અને અને કીધું છે એટલે કરતા કોણ છે? એ. તો એ એફની ડાબી બાજુ બીજા સ્થાને બેઠો છે, એટલે કે એફ છે એ એની કઈ બાજુ થાય? જમણી બાજુ થાય. એફની ડાબી બાજુ એ બેઠો એટલે એફ છે એની જમણી બાજુ જ થાય ને. તો કયા સ્થાને? બીજા સ્થાને. તો હું શું વાંચીશ કે એફ એની જમણી બાજુ એ બીજા સ્થાને છે, એટલે હું એફને અહીંયા બેસાડું. જો ક્લિયર ગોઠવાઈ ગયું. એ એફની ડાબી બાજુ એક બે બીજા સ્થાને બેઠો છે. અહીંયા સુધી દાખલો ક્લિયર? હવે આવે છે સી. એફ અને બીનો પાડોશી નથી. સી એફ અને બીનો પાડોશી નથી. તો ધ્યાન આપો, અહીંયા સી નહીં આવે, એફનો પાડોશી નથી, અહીંયા સી નહીં આવે. તો સી ક્યાં આવશે? અહીંયા આવે, અથવા અહીંયા આવે, અથવા અહીંયા આવે. ત્રણ જગ્યાએ સી આવી શકે. તો મિત્રો, આપણે એમ થાય કે હવે સાહેબ ત્રણ વર્તુળાકાર ટેબલ દોર્યા હોત તો, પણ જરૂર નહીં પડે. ધ્યાન આપો, ડી સી ની જમણી બાજુ ત્રીજા સ્થાને બેઠો છે. એક વિધાન તરત એવું આપ્યું છે કે ડી સી ની જમણી બાજુ ત્રીજા સ્થાને બેઠો છે. તો અહીંયા જુઓ, અહીંયા સી બેઠો હોય તો એની જમણી બાજુ એક બે ત્રણ એફ બેઠો છે. ડી ને બેસવાની જગ્યા ન મળે એનો મતલબ કે સી અહીંયા ન હોય. સી અહીંયા તો આવતો જ નથી, એટલે ભૂલી જાઓ, અહીંયા નથી આવતો. હવે આગળ જોઈએ, સી અહીંયા હોય તો ડી ક્યાં આવે? તો કે એક બે અને ત્રણ અહીંયા ઓલરેડી એ બેઠો છે, તો ડી બેસાડી શકાય નહીં. તો અહીંયા પણ સી નહીં આવે, અહીંયા પણ સી નહીં આવે. અહીંથી સીને આપણે ઊભો કરી લીધો. હવે જુઓ, અહીંયા સી બેઠો હોય તો એક બે ને ત્રણ, હા ડી બેસી શકે એવી શક્યતા છે. સંપૂર્ણ સંભાવના, સંપૂર્ણ 100% ડી અહીંયા બેસી શકે. બીજી કોઈ જગ્યા એવી નથી કે જ્યાં ડી બેસી શકે. તો આ ડીને બેસાડી દીધો. ક્લિયર થઈ ગયો? હવે શું કીધું? એચ ક્યારેય પણ જીની આગળના સ્થાન પર નથી, એટલે કે જી છે એ અહીંયા નો આવે અને અહીંયા નો આવે, આ બે જગ્યાએ નો આવે. તો જી ક્યાં આવે? તો જી અહીંયા આવે. ક્લિયર? જી અહીંયા આવશે. તો અહીંયા આપણે જે જીને બેઠાડ્યો છે, છોકરી મારી કાઢી નાખી, એટલે આપણે ગોટાળો થતો બંધ થઈ જાય. ઓકે, હવે શું આવ્યું? સીની ડી સીની જમણી બાજુ ત્રીજા સ્થાને બેઠો છે. એચ ક્યારેય પણ જીની આગળના સ્થાન પર બેસતો નથી. ક્લિયર થઈ ગયું? તો હવે બે સ્થાન બાકી રહ્યા છે. તો એક વિધાન એક એવું આપણે આવ્યું હતું કે સી એ એફ અને બીનો પાડોશી નથી. સી બીનો પાડોશી ન હોય તો બી સીનો પાડોશી ન હોય, અને સી બીનો પાડોશી ન હોય, એકબીજાના પાડોશી ન હોય, એટલે કે સીની બાજુમાં બી આવશે નહીં, તો બી અહીંયા આવશે. ક્લિયર? તો બીને મેં અહીંયા બેસાડ્યો. હવે કોણ વધ્યું? તો કે એ ગોઠવાઈ ગયો, એ બી સી ડી ઈ બાકી રહ્યો, ઈ અહીંયા આવી ગયો. ક્લિયર મિત્રો? આ તમારો દાખલો સોલ્વ થઈ ગયો. હવે આના આધારે ગમે તે પ્રશ્ન પૂછે એ તમે જવાબ આપી શકો. મેં અહીંયા કોઈ પ્રશ્નનો સમાવેશ નથી કર્યો, તમને સોલ્યુશન શીખવાડવા માટે જ પ્રયત્ન કરું છું. પ્રશ્ન ગમે તે પૂછાય કે હવે એચની ડાબી બાજુ ત્રીજો કોણ છે? તો કે એક બે અને ત્રણ ડી. જમણી બાજુ બીજો કોણ છે? તો કે એક બે સી. પ્રશ્ન ગમે તે તમે જવાબ
આ બેઠક વ્યવસ્થાના આધારે જવાબ આપી શકશો. ઓકે મિત્રો, ક્લિયર? હવે આપણે બીજા ઉદાહરણ તરફ જઈએ, ચાલો આગળ વધીએ. આઠ કર્મચારી જે કે એલ એમ એન ઓ પી અને ક્યુ એક ગોળ ટેબલ પર મીટિંગ કરવા બેઠા છે, જે પીની જમણી બાજુ બીજો બેઠો છે, કે જે, આ કે જે શબ્દ આવ્યો ને એટલે પીની વાત થાય. મિત્રો ધ્યાનમાં રાખજો, કે જે એટલે પીની વાત થાય, કેની જમણી બાજુ ત્રીજો બેઠો છે, એમ ઓની ડાબી બાજુ બીજા સ્થાને છે, કે જે એટલે ઓની વાત થાય, પી અને જેની વચ્ચે બેઠો છે, એલ કે એનનો પાડોશી નથી. પછી આના આધારે ત્રણ ચાર પાંચ પ્રશ્નો આપ્યા હોય અને એનું તમારે સોલ્યુશન કરવાનું હોય. તો સૌથી પહેલાં આ વર્તુળાકાર ટેબલ, ક્લિયર? આના આઠ લોકોને બેસાડી દીધા. હવે તમને એમ થાય કે આના મુખ કઈ દિશામાં રાખવા, તો મિત્રો એ લોકો મીટિંગમાં બેઠા છે, બરાબર? એટલે મીટિંગમાં કેન્દ્ર તરફ મુખ જ હોય. તો એક આ બધાને આઠે આઠને હું મુખ કેન્દ્ર તરફ કરી નાખું છું. આ કેન્દ્ર તરફ મુખ થઈ ગયા, એટલું ક્લિયર, બરાબર? ઓકે, થોડુંક વર્તુળ નાનું દોરી નાખું તો વધારે તમને મજા આવશે. કેન્દ્ર તરફ મુખ છે, અને હવે જે માહિતી આપી એના આધારે આપણે સોલ્યુશન મેળવવાના છે. ઓકે મિત્રો, તો જો જે પીની જમણી બાજુ બીજો બેઠો છે, તો સૌથી પહેલા પીને ગમે ત્યાં બેસાડી દો. આ પીને બેસાડી દીધો. જે પીની જમણી બાજુ બીજો બેઠો છે, પીની જમણી બાજુ એક બે એટલે આ જે બીજો બેઠો છે, કે જે એટલે કોની વાત થાય, પીની વાત થઈ. તો કે જે કેની જમણી બાજુ ત્રીજો બેઠો છે એટલે આની ડાબી બાજુ ત્રીજો લેવો પડે, એક બે ને ત્રણ એટલે અહીંયા કે આવે. જો ગોઠવાઈ ગયું, કેની જમણી બાજુ, કે જે કેની જમણી બાજુ એક બે ને ત્રણ પી બેઠો છે, ક્લિયર? આગળનો મુદ્દો, એમ ઓની ડાબી બાજુ બીજા સ્થાને છે, કે જે પી અને જેની વચ્ચે બેઠો છે, કે જે એટલે કોની વાત થઈ, ઓની વાત થઈ. તો ઓ છે એ પી અને જેની વચ્ચે બેઠો છે, બેસાડી દીધો. હવે એમ ઓની ડાબી બાજુ બીજા સ્થાને છે, તો ઓની ડાબી બાજુ એક બે આ એમ બેઠો છે, પી અને જેની વચ્ચે બેઠો છે. હવે એલ છે એ કે એનનો પાડોશી નથી, કે એનનો પાડોશી નથી, કોણ? તો કે એલ. એટલે મિત્રો એલ અહીંયા નો આવે, એલ અહીંયા નો આવે, તો એલ ક્યાં આવશે? એલ અહીંયા આવશે. ક્લિયર થયું? કેમ કે ઈ એલ છે કે નો પાડોશી નથી. એટલું ક્લિયર થયા પછી હું ચોકડી કાઢી નાખું. ઓકે, હવે આપણે આગળ જોઈએ કે શું બાકી રહ્યું. તો કે જો કે જે એલ કે એનનો પાડોશી નથી. ઓકે, તો અહીંયા મેં એલ મૂક્યો. હવે એનનો પાડોશી નથી એટલે એન અહીંયા નો આવે, એન અહીંયા નો આવે, તો એન અહીંયા આવે. ક્લિયર? પઝલ સોલ્વ થઈ ગઈ. તો હવે બાકી કોણ રહ્યું રકમમાં જોઈને નક્કી કરી નાખો. તો કે જે આવી ગયો, કે આવી ગયો, એલ એમ એન ઓ પી ક્યુ બાકી રહ્યો. ઓકે, તો આની ગોઠવણી શું થઈ? ગમે ત્યાંથી શરૂ કરી શકો. આપણે અહીંથી એમથી શરૂ કરીએ. તો કે એમ પી ઓ જે એલ ક્યુ કે એન, આ એની ગોઠવણી થાય. હવે આના આધારે પ્રશ્ન ગમે તે પૂછો હોય તમે એને સોલ્વ કરી શકશો. ઓકે મિત્રો, હેલો છે પણ હાવ હેલું નથી, પ્રેક્ટિસ માગી લે, બરાબર? અને આપેલી શબ્દ શું કહેવા માંગે છે તમને ખબર પડવી જોઈએ. આગળ વધીએ મિત્રો, સરસ મજાની પઝલ જોઈએ. એમ એન પી આર ટી ડબલ્યુ એફ અને એચ કેન્દ્રની તરફ મુખ રાખીને વર્તુળાકાર ટેબલ પર બેઠા છે.
પી એમની ડાબી બાજુ ત્રીજો, અને અને એટલે કોણ? પી. પીની જમણી બાજુ બીજા સ્થાને બેઠો છે. એન પીની જમણી બાજુ બીજા સ્થાને છે. આર ડબલ્યુની જમણી બાજુ બીજા સ્થાને છે. કે જે એમની જમણી બાજુ બીજા સ્થાને. મિત્રો જુઓ, કે જે એટલે કોના માટે? ડબલ્યુ માટે. કે જે કોના માટે? ડબલ્યુ માટે. બીજા સ્થાને છે. એફ પીનો નજીકનો પાડોશી નથી, એટલે નજીકનો નથી એટલે આજુબાજુમાં ન હોય. તો સૌથી પહેલાં તો હું એક ટેબલ બનાવી નાખું, વર્તુળાકાર બની ગયું. આઠે આઠ વ્યક્તિ કેન્દ્ર તરફ મુખ રાખીને બેઠા છે. આઠે આઠ વ્યક્તિને બેસાડી દીધા. ઓકે, હવે આપણે સોલ્યુશન તરફ આગળ વધીએ. પી એમની ડાબી બાજુ ત્રીજો, એટલે પહેલાં સૌથી પહેલાં એમને બેસાડી દો. આ મેં એમને બેસાડી દીધો. પી એમની ડાબી બાજુ ત્રીજો એટલે એક બે ને ત્રણ, એટલે અહીંયા પી આવ્યો. શું કોણ આવ્યું? પી આવ્યો. અને અને એટલે કોણ? પી. પીની જમણી બાજુ બીજા સ્થાને છે, એટલે પીની ડાબી બાજુ ટીને બીજા સ્થાને બેસાડજો. એટલે જો ઓટોમેટિક ગોઠવાઈ જાય, પીની જમણી બાજુ બીજા સ્થાને પી છે. ક્લિયર? એન પીની જમણી બાજુ બીજા સ્થાને છે. એન પીની જમણી બાજુ બીજા સ્થાને છે. તો આપણે એન પણ ગોઠવાઈ દીધો. આર ડબલ્યુની જમણી બાજુ બીજા સ્થાને છે. તો આરને ક્યાં બેસાડવો? ડબલ્યુને. હવે તો આપણે ડબલ્યુને ગમે ત્યાં ન બેસાડી શકીએ, કેમ કે આપણી વાર્તા શરૂ થઈ ગઈ છે. તો જો કે જે અહીંયા આપ્યું છે મેડમ, તો એ કોણ? તો કે ડબલ્યુ. તો કે ડબલ્યુ એમની જમણી બાજુ, એમની જમણી બાજુ બીજા સ્થાને છે. આ ડબલ્યુ બેસાડી દીધો. હવે તમે આરને બેસાડી શકો, આર ડબલ્યુના બીજા સ્થાને, એટલે કે કઈ જમણી બાજુ? એક બે. તો આરને બેસાડી દીધો. કે જે એમની જમણી બાજુ બીજા સ્થાન હશે. એફ એ પીનો પાડોશી નથી, એટલે એફ અહીંયા ન આવે. તો એફ ક્યાં આવે? અહીંયા આવે. હવે બાકી કોણ રહ્યું? તો કે એમ, એન, પી, આર, ટી, ડબલ્યુ, એફ, એચ બાકી રહ્યો. અહીંયા કોણ આવશે? એચ આવશે. તો આ ગોઠવણી કઈ કહેવાય? તો કે પી, આર, ટી, ડબલ્યુ, એફ, એમ, એન, એચ. આ પ્રમાણે તમે ગોઠવી શકો. ઓકે મિત્રો, તો આપણે ત્રીજો પ્રશ્ન જોયો. અઘરું નથી આપેલી માહિતી તમને ખબર પડવી જોઈએ, કઈ રીતે ફીલ કરવી? ઓકે, આગળ વધીએ. એ બી સી ડી ઈ એફ જી અને એચ કેન્દ્રની તરફ મુખ રાખીને વર્તુળાકાર ટેબલ પર બેઠા છે. ઈ અને એચ હંમેશા એકબીજાની નજીક બેસે છે. ઈ અને એચ એ આર વાયરે જ હોય, બરાબર, કડલાની જોડ. ડી સીની જમણી બાજુ ત્રીજા સ્થાને બેઠો છે. એફ એચની ડાબી બાજુ બીજા સ્થાન પર બેઠો છે. સી ક્યારેય પણ એની આગળના સ્થાન પર બેસતો નથી. જ્યારે ડી ક્યારેય પણ જીના આગળના સ્થાન પર બેસતો નથી. એચ ડી અને સીનો પાડોશી નથી. એચ ડી અને સીનો પાડોશી નથી. ઓકે મિત્રો, તો આ પઝલ જે આપણી સામે આવી છે, તો સૌથી પહેલાં એક વર્તુળ દોરી નાખો. એમાં આઠ વ્યક્તિને બેસાડી દો. કેમ આઠ? તો આઠ છે એટલે, બરાબર, આઠને બેસાડી દીધા. હવે જો મજા આવે છે. આ પઝલ ઠીકઠાક પઝલ નથી, હો, પરસ્યો વાળી દેવી પઝલ છે. તો પહેલું વિધાન છે, ઈ અને જી હંમેશા એકબીજા સાથે બેસે છે. તો હું અહીંયા ઈ ને જીને બેસાડી દો. પણ ઈ જી આમાં બેઠા હોય અને જી ઈ અહીંયા બેઠા હોય, એટલે જરૂરી નથી કે પહેલા વિધાનથી હંમેશા સોલ્યુશન સ્ટાર્ટ કરી દો. આપણે ખાલી એવી યાદી સાડીમાં મૂકી દઈએ કે ઈ અને જી, ઈ અને જી બંને એકબીજાની સાથે બેઠા છે. આ યાદી જ્યારે આપણે જરૂર લાગે ત્યારે આપણે ઉપયોગ કરશું. ઈ અને જી બંને એકબીજાની સાથે બેઠા છે. ક્લિયર? હવે આગળ વધીએ. બી સીની જમણી બાજુએ ત્રીજા સ્થાને બેઠો છે, એટલે ગમે ત્યાં આઠમાંથી ગમે ને સીને બેસાડી દો. તો અહીંયા મેં સીને બેસાડી દીધો. ડી સીની જમણી બાજુ એક બે ત્રણ આ ડી બેઠો છે. એટલું ક્લિયર થયું. હવે જોજો, એફ
એચની ડાબી બાજુ બીજા સ્થાન પર બેઠો છે. તો નથી એચનું લોકેશન આપને ખબર નથી. હવે એચનું લોકેશન ન મળે ત્યાં સુધી એફનું ન મળે, બરાબર? કેમ કે અનુષ્કાબેન ક્યાં છે લોકેશન જાણવા માટે, વિરાટભાઈ ક્યાં છે આપને ખબર હોવી જોઈએ. એમ એફનું લોકેશન ગોતવા માટે એચનું લોકેશન જરૂરી છે, અને અહીંયા એચનું લોકેશન ઘણી બધી જગ્યાએ આવે છે. જોજો, અહીંયા એચ આવી શકે, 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 અહીંયા એચ આવી શકે. મેં મૂકી દીધા, બરાબર? હવે સી ક્યારેય પણ એની આગળના સ્થાન પર બેઠતો નથી, જ્યારે ડી ક્યારેય પણ જીના આગળના સ્થાન પર બેસતો નથી. હવે અહીંયા જો આ વિધાન અહીંયા કામ લાગશે કે એચ છે એ ડી અને સીનો પાડોશી નથી, એટલે ડી અને સીની આજુબાજુ એચ બેસી શકે નહીં. સી અને ડીની આજુબાજુ એચ બેસી શકે નહીં, એટલે એચના સ્થાનો અહીંયા ગયા. હવે એચના બે સ્થાન શક્ય રહ્યા, એક અહીંયા ને એક અહીંયા. તો જો એફ એચની ડાબી બાજુ બીજા સ્થાન પર બેઠો છે, તો એચની ડાબી બાજુ એક બે ના તો ડી બેઠો છે, એટલે એફ બેસી શકે નહીં, એટલે આ પણ એચનું સ્થાન શક્ય નથી. એટલે મિત્રો હવે એચનું સ્થાન ફિક્સ થઈ ગયું આ એચ, તો અહીંયા આવશે એફ. તો આ ચાર વ્યક્તિ બેહાડ્યા. હવે આગળ પાછા વધીએ કે સી ક્યારેય પણ એની આગળના સ્થાન પર બેઠતો નથી. હવે આપણા વિધાન કામ લાગશે ઈ અને જી બે આજુબાજુ બેઠા હોય, તો જોવો તો કઈ જગ્યાએ ઈ અને જી આવે? અહીંયા બેહાડો તો અહીંયા તો એચ એફ છે, ભાઈ સાથે હોવા જોઈએ. એટલે મિત્રો આ રીતનું આવે, ઈ અથવા જી અહીંયા બેઠો હોય, ઈ અથવા જી અહીંયા બેઠો હોય, એટલું ક્લિયર થઈ ગયું. આ બંને સ્થાન ઈ જીના ફિક્સ છે, પણ ક્યાં ઈ બેઠો ક્યાં જે બેઠો એ આપણે જે નક્કી કરી શકતા નથી. પણ હવે જોજો, સી ક્યારેય પણ એની આગળના સ્થાન પર બેસતો નથી, એટલે એ અહીંયા હવે નહીં આવે, અહીંયા નહીં આવે, અહીંયા નહીં આવે, એટલે એ અહીંયા આવશે, એનું સ્થાન મળી ગયું. હવે આગળ જોઈએ કે ડી ક્યારેય પણ ઝીના આગળના સ્થાન પર બેસતો નથી, ડી ઝીની બાજુમાં ન આવવો જોઈએ. તો મિત્રો અહીંયા શું આવશે? અહીંયા ઈ આવશે. ક્લિયર થઈ ગયું? ઝી ડી ક્યારેય પણ ઝીના આગળના સ્થાને બેસતો નથી, એટલે અહીંયા શું આવશે? ઈ આવશે. અહીંયા ઈ આવે તો અહીંયા ઝી આવે, ઝી બેસી ગયો. તો બાકી કોણ રહ્યું? તો કે એ બી બાકી રહ્યો, અને બીને બેસાડી દો. આ બીને બેસાડી દીધો, એ બી સી ડી ઈ એફ ઝી એચ, બેઠક વ્યવસ્થા કન્ફર્મ. ઓકે મિત્રો, આના આધારે તમે જવાબ, પ્રશ્ન પછી ગમે તે પૂછાય, પ્રશ્ન સામું અત્યારે જતા નહીં મિત્રો. એમ કે પ્રશ્ન અત્યારે તમને સોલ્વ કરવાનો કોઈ મતલબ નહીં, કેમ કે જે પ્રશ્ન જે પૂછે છે એના જવાબ આના આધારે આપવાના છે. ઓકે, સરસ મજાની આજના લેક્ચરની છેલ્લી પઝલ સોલ્વ કરીએ મિત્રો, મજા આવશે. અને એ પઝલ સોલ્વ કર્યા પછી તમને બાકીના બધા દાખલા તો એમ લાગશે આ બધા સેવ મમરા છે, અને ઉડાડો ફૂંક મારો ને મમરો ઉડે એમ એ બધી પઝલ ઉડે. હવે અહીં ધ્યાન આપજો, આગળ વધીએ. સાત વ્યક્તિ એ બી સી ડી ઈ એફ અને ઝી એક વર્તુળાકાર ટેબલ ફરતે બેઠા છે, જેમાં પાંચના મુખ કેન્દ્રની તરફ, પાંચના મુખ કેન્દ્રની તરફ અને બેના મુખ કેન્દ્રની વિરુદ્ધ દિશામાં છે. એટલે કેમ બેઠા? સમજાઈ ગયું? મિશ્ર બન્યું. આ સી ડી ની ડાબી બાજુ ત્રીજા સ્થાન પર બેઠો છે અને બંનેના મુખ કેન્દ્રની તરફ છે. ઈ ન તો ડીની કે ન તો સીની બાજુમાં બેસે છે. ઈ છે ને ડી અને સીનો પાડોશી નથી. ક્લિયર? જે ડી, હવે જો આ જે એટલે કોણ? અહીંયા કાંઈ કન્ફર્મ જ નથી, વાક્ય પૂરું થઈ ગયું. તો કે જે ડી અને એફની વચ્ચે બેઠો છે ને એનું તેનું મુખ કેન્દ્રની વિરુદ્ધ દિશામાં છે, એવું કીધું છે. કે જે વ્યક્તિ ડી અને એફની વચ્ચે બેઠો છે તેનું મુખ કેન્દ્રની વિરુદ્ધ દિશામાં છે, એ કોણ છે એ પછી આપને ખબર પડશે. ઝી એની જમણી બાજુ ત્રીજા સ્થાને છે અને ઝીનું મુખ કેન્દ્ર તરફ છે, ઝીનું મુખ કેન્દ્ર તરફ છે. બીનો એક પાડોશી કે જેનું મુખ, બીનો એક પાડોશી કે જેનું મુખ, જેનું મુખ કેન્દ્રથી વિપરીત દિશામાં છે, એટલે કે બીનું એક પાડોશી કે જેનું, જેનું એટલે
કોનું? તો કે પાડોશીનું. આપણે વાત થઈ ને કે જે કે જેનું, એટલે કર્મ સાથે સંકળાય, એટલે બીનું મુખ નહીં, પાડોશીનું મુખ કેન્દ્રથી વિપરીત દિશામાં છે. ક્લિયર થઈ ગયું? ચલો મિત્રો, હવે આપણે આને સોલ્વ કરવા પ્રયત્ન કરીએ. ઓકે, આમાં હું આઠ વ્યક્તિને બેસાડી દઈશ. આઠની સાત જ છે, સોરી, કેટલા છે? સાત છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. હું અહીંયા મુખ કઈ દિશામાં છે એ બતાવતો નથી, કારણ કે અહીંયા પાંચના મુખ કેન્દ્ર તરફ છે, બેના મુખ કેન્દ્રની વિરુદ્ધ દિશામાં છે. કોણ કોનું મુખ કઈ દિશામાં છે એ હજુ મને ખબર નથી. હવે પહેલું, સી ડીની ડાબી બાજુ ત્રીજા સ્થાન પર છે, એટલે ડીને તમારે ગમે ત્યાં બેસાડવો પડે. તો મેં ડીને અહીંયા બેસાડી દીધો. હાલ, પરંતુ શું કીધું છે? ડાબી બાજુ ત્રીજા સ્થાને છે. જો ડીનું મુખ કેન્દ્ર તરફ હોય તો ડાબી બાજુ એક, બે ને ત્રણ થાય, અહીંયા આવે. અને જો કેન્દ્ર આનું મુખ ડીનું કેન્દ્રની વિરુદ્ધ દિશામાં હોય તો ડાબી બાજુ એક, બે ને ત્રણ, અહીંયા આવે. તો આપણે નક્કી ન કરી શકીએ, પરંતુ આરોડ એક વિધાન કીધું છે, બંનેના મુખ કેન્દ્રની તરફ છે, એટલે આ ડીનું મુખ કેન્દ્રની તરફ, એની ડાબી બાજુ એક, બે અને ત્રણ, ત્રીજા સ્થાને સી બેઠો છે અને એનું મુખ પણ કેન્દ્રની તરફ છે. એટલું ક્લિયર થયું? ઈ ન તો ડીની કે ન તો સીની બાજુમાં બેસે છે. એટલે જુઓ, ઈ અહીંયાનું આવે, અહીંયાનું આવે, અહીંયાનું આવે, અહીંયાનું આવે, અહીંયા ઈ આવે. એટલું ક્લિયર થઈ ગયું? કેમ કે ઈ એ ડી કે સીનો પાડોશી નથી. તો આ બધી છોકડી હવે કાઢી નાખું તમને સમજાવવા માટે, મેં છોકડી કરી હતી. હાલો, આ વાર્તા થઈ ગઈ પૂરી, નવી વાર્તા શરૂ કરીએ. જે ડી અને એફની વચ્ચે બેઠો છે તેનું મુખ કેન્દ્રની વિરુદ્ધ દિશામાં છે. અહીંયા ડી છે, અહીંયા ઈની વચ્ચે કોઈ આવશે નહીં. અહીંયા ઈ છે એટલે કે ડી અને એફની વચ્ચે, એટલે એફ અહીંયા શક્ય નથી, તો એફ અહીંયા આવે, એફ અહીંયા આવે. તો ડી અને એફની વચ્ચે જે બેઠો છે તેનું મુખ કેન્દ્રની વિરુદ્ધ દિશામાં છે. આ વિરુદ્ધ દિશામાં કરી નાખ્યું. એટલું ક્લિયર થયું? કોણ છે એ જી ખબર નથી. જી એની જમણી બાજુ ત્રીજા સ્થાને છે. આ ગોઠવી નાખો ને એટલે તમારી પઝલ સોલ્વ થઈ જાય, કે જી એની જમણી બાજુ એ ત્રીજા સ્થાને છે અને ઝીનું મુખ કેન્દ્ર તરફ છે. તો ઝીને આપણે એની સાપેક્ષે ગોઠવવો પડે. તો મિત્રો જો અહીં ધ્યાન આપજો, અહીંયા હું એને બેસાડું અને અહીંયા અહીંયા એને બેસાડું, તો એ છે એની જમણી બાજુ ત્રીજા સ્થાને. જો એનું મુખ અંદરની બાજુ હોય તો એની જમણી બાજુ એક, બે અને ત્રણ, એટલે સી ઓલરેડી બેઠો છે, એટલે અહીંયા ઝી બેસાડી શકાય નહીં. એનું મુખ કેન્દ્રની બહાર રાખું, એક, બે, ત્રણ, તો જમણી બાજુ અહીંયા એફ બેઠો છે, તો અહીંયા ઝીને બેસાડી શકાય નહીં, એટલે એને અહીંયા બેસાડી શકાશે નહીં. તો એનું એક સ્થાન આપણે છોકડી મારી. હવે અહીં બીજું સ્થાન, હું અહીંયા એને બેસાડું અને એનું મુખ જો કેન્દ્રની દિશામાં હોય, કેન્દ્રની તરફ હોય, તો જમણી બાજુ એક, બે ને ત્રણ, તો અહીંયા ઝી આવે. પણ ઝીનું મુખ કેન્દ્ર તરફ છે, તો આનું તો મુખ આપણે ફિક્સ થઈ ગયું છે, કેન્દ્રની બહાર છે, એટલે એનું મુખ. હવે એ બહારની બાજુએ હોય તો એક, બે ને ત્રણ, અહીંયા તો ડી બેઠો છે, તો એની જમણી બાજુએ ઝી આવવો જોઈએ. પણ ડી ઓલરેડી બેઠો છે એટલે અહીંયા ઝી ન આવે, તો આ પણ સ્થાન એનું થશે નહીં. તો એને મિત્રો આપણે અહીંયા બેસાડીએ અને અહીંયા તો આપણે ખબર છે કે એનું મુખ કેન્દ્રની વિરુદ્ધ બાજુએ છે, વિરુદ્ધ બાજુએ છે. અને અહીંથી જમણી બાજુ જોવા જઈએ તો એક, બે ને ત્રણ, એટલે અહીંયા ઝી બેઠો હોય. અહીંયા કોણ બેઠું હોય? અહીંયા ઝી બેઠો હોય. તો ત્યાં આપણે કોને બેસાડશું? ઝીને બેસાડશું અને ઝીનું મુખ કેન્દ્ર તરફ છે. ક્લિયર? હવે હું કીધું બીનો એક પાડોશી છે. હવે બી કોઈ જગ્યાએ આવ્યો નથી, તો બી અહીંયા આવશે. બીનો એક પાડોશી છે, બીનો એક પાડોશી કોણ થયો? ડી થયો.
પણ બીનો એક પાડોશી છે કે જેનું મુખ કેન્દ્રથી વિરુદ્ધ દિશાએ છે, એટલે ઈનું મુખ આ દિશામાં થયું. મિત્રો વાર્તા થઈ ગઈ પૂરી, આખી પઝલ સોલ્વ. કારણ કે બેના મુખ કેન્દ્રની વિરુદ્ધ દિશામાં છે, તો આ એક એનું મુખ કેન્દ્રની વિરુદ્ધ દિશામાં, એક ઈનું મુખ કેન્દ્રની વિરુદ્ધ દિશામાં, બાકીના બધાના કેન્દ્રની દિશામાં, કેન્દ્રની તરફ એમના મુખ છે. તો આપણને કેન્દ્રની વિરુદ્ધ દિશામાં કોણ મળ્યું? તો કે એ અને ઈ. તો કે બી સી ડી એફ અને જી આ પાંચના મુખ કેન્દ્રની દિશામાં, કેન્દ્ર તરફ, અને આના કેન્દ્રની વિરુદ્ધ દિશામાં, ડાબી જમણીમાં ગમે તે પ્રશ્ન પૂછે મિત્રો, તમે સોલ્વ કરી શકો. ઓકે મિત્રો, આવા પ્રશ્નમાં એક બાબત જે મારે તમને કહેવાની છે, એમ કે પ્રશ્ન નથી એટલે તમને એ બાકી છે, એ બાબત હું તમને સમજાવી દઉં. એ બાબત સમજો, અહીંયા આ રીતે મેં આઠ વ્યક્તિને બેસાડ્યા. તો અહીંયા એ મૂકો, અહીંયા બી, અહીંયા સી, અહીંયા ડી, અહીંયા ઈ, એફ, ઝી, એચ. ઓકે, આપણે એમ પ્રશ્ન પૂછે કે એ અને બીની વચ્ચે કોણ હોય? તો એ આપણે જવાબ સી આપવાનો રહે. પછી તમે એવું વિચારો કે એ અને બીની વચ્ચે, તો કે એક બે ને ત્રણ, એક બે ને ત્રણ. તો આમ જોવા જઈએ તો એ અને બીની વચ્ચે કોણ આવે? સી આવે, અથવા આમ જોવા જઈએ તો એફ આવે. પણ પરીક્ષામાં ડોન્ટ ટ્રાય ટુ બી આઇન્સ્ટાઈન, જવાબ તમારે ટીક કરવાનો સી. જવાબ શું ટીક કરવાનો? સી જવાબ ટીક કરવાનો રહેશે. ઓકે મિત્રો, તો આ આપણે જોયું સિટિંગ એરેન્જમેન્ટ. તો આ શાંતિથી આખો લેક્ચર જરૂર લાગે તો એકવાર આખો જોઈ નાખજો, પછી જાતે ગણવા ટ્રાય કરજો, બીજા સ્વાધ્યાયમાંથી પ્રશ્નો ગોતી અને સોલ્વ કરવા પ્રયત્ન કરજો. વંદે માતરમ, જય હિન્દ.